जय श्री कृष्ण मित्रों बुक इंटेलिजेंट इन्वेस्टरनी समरीना त्रीजा भागमां तमारुं स्वागत छे। मित्रों आ बुकना ऑलरेडी आपणे पहेलो अने बीजो भाग बनावी लीधो छे, तो जेनी लिंक तमने आई बटन पर मळी जशे तो तमे ए जोई शको छो। मित्रों अहीं बुकना त्रीजा भागमां ग्रेहाम ए समजावे छे के एक सामान्य माणसे एना बधा ज पैसा शेर मार्केटमां न रोकवा जोईए। ग्रेहाम ए माणसोने बे प्रकारमां डिवाइड करे छे। पहला प्रकार में एवा माणसो आवे छे के जेनी पासे शेर मार्केट નું પૂરતું નોલેજ છે, રોજ એ લોકો છાપું વાંચે છે, ન્યૂઝ ચેનલ જોવે છે તથા એમને એ ખબર છે કે દરરોજ શેર માર્કેટમાં શું થઈ રહ્યું છે અને એમની પાસે એક આવડત પણ છે જેના કારણે એ કંપનીના ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટને સ્ટડી કરીને એક સચોટ નિર્ણય લઈ શકે છે। તો આવા લોકો એ પોતાના બધા જ પૈસા શેર માર્કેટમાં રોકી શકે છે। પણ જે બીજા પ્રકારના લોકો છે એમાં કોઈ ડોક્ટર છે, કોઈ ટીચર છે, તો કોઈ દુકાનદાર છે, ટૂંકમાં આમાં રહેલા લોકો પાસે એટલો સમય નથી કે જે આખો દિવસ શેર માર્કેટમાં શું થઈ રહ્યું છે એનું ધ્યાન રાખી શકે। નથી તો એટલો બધો ઇન્ટરેસ્ટ અને આવડત તો બિલકુલ નથી, માટે આવા લોકોને પોતાના બધા જ પૈસા શેર માર્કેટમાં ન રોકવા જોઈએ। અહીં આવા લોકો માટે ગ્રેહામે એક ફોર્મ્યુલા બનાવ્યો છે, જે ફોર્મ્યુલાની મદદથી આપણે આપણા પોર્ટફોલિયોને ઓટો પાયલટ મોડમાં લઈ જઈ શકીશું। मतलब के આપણે આપણા પોર્ટફોલિયોમાં દરરોજ શું થઈ રહ્યું છે એનું ધ્યાન રાખવાની જરૂર નથી તથા એમાં ફેરફાર કરવાની પણ જરૂર નથી। માત્ર વર્ષમાં 2 વખત આપણે એને ફેરફાર કરવાના અને આપણો પોર્ટફોલિયો એની મેળાએ જ આગળ વધતો રહેશે। તો મિત્રો, જો તમે પહેલા પ્રકારના હોય તો માફ કરજો, આ વિડિયો તમારા માટે નથી, પરંતુ જે લોકો બીજા પ્રકારમાં આવે છે એ લોકો જરૂર ને જરૂર આ વિડિયોને છેલ્લે સુધી જોજો, કેમ કે અહીં આપણે એ પણ જોશું કે જો શેર માર્કેટ જ ઓપ્શન નથી તો એના સિવાય બીજો કયો ઓપ્શન છે કે જેમાં એક સામાન્ય માણસ ઇન્વેસ્ટ કરી શકે છે અને નોર્મલ રિટર્ન મેળવી શકે છે। તો મિત્રો, વિડિયોને જરૂર ને જરૂર છેલ્લે સુધી જોજો અને હા, જો વિડિયોમાં તમને કંઈક શીખવા મળે તો તમારા મિત્રો સુધી જરૂર શેર કરજો। મિત્રો, ચેનલ જ્ઞાનનો ગલોને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા, કેમ કે અહીં તમને એવો કન્ટેન્ટ મળે છે જે તમારું જીવન 1% આગળ વધવામાં મદદરૂપ કરશે। તો ચાલો હવે આપણે આપણી વ્હાઇટ સ્ક્રીન તરફ જઈએ। તો મિત્રો, આ ફોર્મ્યુલાનું નામ છે 50-50 ફોર્મ્યુલા। અહીં આપણે આપણા ઇન્વેસ્ટમેન્ટ પોર્ટફોલિયોને 2 ભાગમાં વેચવાનો છે। પહેલો ભાગ શેર માર્કેટ અને બીજો ભાગ બોન્ડ માર્કેટ। मतलब કે જો આપણી પાસે 1000 રૂપિયા છે જેને આપણે ઇન્વેસ્ટ કરવા માંગીએ છીએ, તો આ 1000 રૂપિયાને શેર બજારમાં ઇન્વેસ્ટ કરવાને બદલે 500 રૂપિયા શેર બજારમાં નાખવાના અને 500 રૂપિયાના બોન્ડ લેવાના છે। મિત્રો, તમને લાગશે કે આવું શું કામ? તો આનું મુખ્ય કારણ એ છે કે રિસ્ક, શેર બજારમાં ઉતાર ચઢાવ તો આવવાના જ છે। આ એક રિસ્કી ગેમ છે, માટે આપણે ગમે એટલી કાળજી રાખીને પણ શેર લીધા હોય પણ એમાં કોઈ પ્રોફિટ જ થાય એવી કોઈ જ ગેરંટી નથી, કેમ કે શેર બજાર ઉપર એ બહુ બધા પરિબળોની અસર થાય છે, જેમ કે આ કોરોના પેન્ડેમિક। મિત્રો, કોરોનાના કારણે માર્ચ 2020માં માર્કેટમાં ભારે કડાકો થયો હતો। માર્કેટ 4000 પોઈન્ટથી નીચે આવ્યું હતું। હવે આવી પરિસ્થિતિમાં બધી મોટી મોટી કંપની અને સારી કંપનીના શેરમાં પણ ઘટાડો જોવા મળ્યો હતો। હવે ખાલી વિચાર કરો કે જે વ્યક્તિનું બધું જ ઇન્વેસ્ટમેન્ટ શેર બજારમાં હતું એમની તો ત્રીજા ભાગની મૂડી એક જ સાથે જતી રહી। આ તમારા અને મારા જેવા સામાન્ય માણસ માટે બહુ ગંભીર વાત છે અને આવી સમસ્યાથી બચવા માટે જ ગ્રેહામ કહે છે કે 50% ઇન્વેસ્ટમેન્ટ જ શેર બજારમાં રાખવાનું અને બાકીનું 50% એ બોન્ડ માર્કેટમાં કરવું જોઈએ, કેમ કે બોન્ડમાં એક ફિક્સ આવક નક્કી હોય છે। ભલે પછી માર્કેટ ઉપરથી નીચે આવી જાય તો પણ નક્કી કરેલી રકમ તો આપણે મળશે જ। મિત્રો, હવે આપણે દર 6 મહિને જોવાનું છે કે આપણા ઇન્વેસ્ટમેન્ટમાં કયો ભાગ વધી ગયો છે અને કયો ભાગ ઘટી ગયો છે અને વધેલા ભાગમાંથી પૈસા કાઢીને ઓછા થયેલા ભાગમાં નાખવાના અને આમ 50-50નો રેશિયો આપણે મેન્ટેન કરવાનો છે। દોસ્તો, આ ફોર્મ્યુલામાં વેરિએશન પણ છે, मतलब કે 25-75 કે પછી 75-25, પણ એ આપણી પોતાની વ્યક્તિગત પરિસ્થિતિ ઉપર આધાર રાખે છે। ચાલો જોઈએ કેવી રીતે। આપણે અહીં 3 અલગ અલગ પ્રકારના લોકોની વાત કરીશું। પહેલી એક સ્ત્રી છે જે વિધવા છે અને એની પાસે લગભગ 1.5 કરોડ રૂપિયા છે, જેમાંથી એને પોતાના બાળકોનું ભરણ પોષણ કરવાનું છે અને પોતાનું પણ જીવન આગળ વધારવાનું છે। બીજું એક ડોક્ટર છે જેની વર્ષની સેવિંગ એ 60 થી 70 લાખની છે અને એમાં દર વર્ષે 6 થી 7 લાખનો વધારો થાય છે। અને ત્રીજી વ્યક્તિ છે એક યુવાન છે જેની મહિનાની આવક 50,000ની છે અને દર વર્ષે 50 કે 60,000ની બચત કરે છે। હવે આ ત્રણેયની પરિસ્થિતિ અલગ અલગ છે, માટે એમનો પોર્ટફોલિયો પણ અલગ અલગ હોવો જોઈએ। તો ચાલો જોઈએ કે શું છે એ। પહેલું, મિત્રો, અહીં સ્ત્રી પાસે બહુ મોટી રકમ છે પણ એમની ઉપર જવાબદારી પણ મોટી જ છે। એને એક ફિક્સ આવકની જરૂર છે, માટે અહીં એને 50% બોન્ડમાં ઇન્વેસ્ટ કરવા જોઈએ અને જેનાથી એને
દર વર્ષે એક ફિક્સ આવક મળતી રહે છે અને બાકીના 50% એ શેર માર્કેટમાં ઇન્વેસ્ટ કરી શકે છે એ હેતુથી કે ભવિષ્યમાં જ્યારે એની ઉંમર થઈ જશે ત્યારે આ રકમ મોટી થઈ જશે, જેનાથી એનું પોતાનું ભરણ પોષણ પણ થઈ શકશે. આમ બોન્ડમાંથી જે દર વર્ષે આવક આવશે એનાથી એના બાળકોનું ભરણ પોષણ થશે અને વર્ષો પછી શેર માર્કેટમાંથી જે આવક આવશે એનાથી પોતાનું ભરણ પોષણ થશે. બીજું મિત્રો, અહીં ડોક્ટર સાહેબ એક અમીર વ્યક્તિ છે. એને પેલી સ્ત્રીની જેમ કોઈ પણ જાતની જવાબદારી નથી, એટલે એ વધુ રિસ્ક લઈ શકે એવી સ્થિતિમાં છે. પણ એની સાથે ડોક્ટર પાસે શેર માર્કેટ અને ફાઇનાન્સનું નોલેજ પણ નથી. માટે બધા જ પૈસા શેર બજારમાં નાખવા એ ખોટું છે. માટે 75% એ શેર બજારમાં અને 25% એ બોન્ડમાં જોઈએ. કેમ કે જો બધું જ જતું રહ્યું તો પણ 25% ઇન્વેસ્ટમેન્ટ તો બચીને જ રહેશે. ત્રીજું, હવે મિત્રો આ યંગ મેનની વાત કરીએ તો એક તો એની આવક સીમિત છે, માટે એ બહુ મોટું રિસ્ક લેવા માટે સક્ષમ નથી. આને 25-75 વાળો ફોર્મ્યુલા વાપરવો જોઈએ, જેમાં 75% રકમ બોન્ડમાં અને 25% રકમ એ શેર માર્કેટમાં નાખવી જોઈએ. મિત્રો આમ કરવાથી એમનું ઇન્વેસ્ટમેન્ટ એકદમ સેફ રહેશે. આમ મિત્રો, આપણે બધાએ પોતાની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ફોર્મ્યુલાને વાપરવાનો છે. દોસ્તો, તમને લાગશે કે આ બોન્ડ એટલે શું? તો ધારો કે કોઈ એક કંપની છે જેને પૈસાની જરૂર છે, તો પૈસા લેવા માટે કોઈ પણ કંપની પાસે 3 રીત હોય છે. પેલું, બેંક પાસેથી લોન લેવી. બીજું, કંપનીના શેર બહાર પાડવા અને શેર લોકો ખરીદીને જે આવક આવશે. ત્રીજું, માર્કેટમાંથી લોન લેવી. અને આ ત્રીજી રીત છે એને જ કહેવાય છે બોન્ડ, જેમાં કંપની તમારા મારા જેવા લોકો પાસેથી પૈસા લોન ઉપર લે છે અને આપણે બદલામાં દર વર્ષે અમુક ટકા વ્યાજ પણ આપે છે અને એ નક્કી કરેલા સમયના અંતે આપણે આપણી મૂડી પાછી મળી જાય છે. મિત્રો આ એક સૌથી સેફ વિકલ્પ છે, કેમ કે કાયદા મુજબ જો કંપનીને નુકસાન જાય તો એને બધી જ પ્રોપર્ટી વેચીને પહેલા બોન્ડ હોલ્ડરના પૈસા ચૂકવવા પડે છે. આમ બોન્ડમાં દર વર્ષે એક ફિક્સ આવક તો મળી જ જાય છે અને અમુક વર્ષના અંતે મૂડી પણ પાછી મળી જાય છે. આમ બોન્ડ એ સૌથી સેફ ઇન્વેસ્ટમેન્ટ વિકલ્પ છે. મિત્રો જો તમે બોન્ડ વિશે વધુ જાણવા માંગતા હોય કે કયા કયા પ્રકારના બોન્ડ હોય છે, એમાં શું શું ફાયદા થાય છે, કેવી રીતે એક સામાન્ય માણસ બોન્ડમાં ઇન્વેસ્ટ કરી શકે છે, તો અમને કમેન્ટમાં જરૂર જણાવો. એના ઉપર અમે એક ડિટેલમાં વિડીયો બનાવીશું, માટે જરૂર ને જરૂર કમેન્ટ કરો. મિત્રો આપણા પોર્ટફોલિયોમાં ઇક્વિટી શેર એ બહુ મોટો ભાગ ભજવે છે અને જો આપણી પાસે ચોક્કસ એક ગાઈડલાઈન હોય કે જેને ફોલો કરવાથી આપણે એ ખબર પડી શકે કે કઈ કઈ કંપનીના શેર લેવા જોઈએ અને કઈ કઈ કંપનીના શેર ન લેવા જોઈએ, કઈ કંપનીએ ભવિષ્યમાં સારું પરફોર્મન્સ આપશે અને કઈ કંપનીમાં પૈસા ડૂબી જશે. જો આ બધી જાણકારી આપણી પાસે હોય તો કેવું સારું થાય. આપણા પૈસા ડૂબવાના ચાન્સીસ બહુ જ ઓછા થઈ જાય છે. અને મિત્રો ગ્રેહામ પણ આ જ ઈચ્છે છે, કેમ કે કોઈ પણ તમારા મારા જેવા માણસના પૈસા જ્યારે શેર બજારમાં ડૂબી જાય છે ત્યારે એને ખબર છે કે આ લોકો હવે પછી બીજી વખત ક્યારે પણ શેર બજારમાં ઇન્વેસ્ટ કરવાની હિંમત જ નહીં કરે, જેનાથી લાંબા ગાળે શેર બજારને જ નુકસાન થાય છે. માટે એને 4 નિયમ બનાવ્યા છે. મિત્રો આ નિયમ એવા છે કે જેને ફોલો કરવાથી આપણે એકદમ સારી કંપનીના શેર સસ્તા ભાવે મળી જશે. તો ચાલો જોઈએ એક પછી એક. પહેલો નિયમ છે, આપણો શેર માર્કેટનો પોર્ટફોલિયો ડાયવર્સિફાઈડ હોવો જોઈએ, મતલબ કે એમાં વિવિધતા હોવી જોઈએ. ગ્રેહામ કહે છે કે કોઈ પણ સામાન્ય માણસે મિનિમમ 10 અલગ અલગ ઇન્ડસ્ટ્રીની કંપનીના શેર લેવા જોઈએ, નહીં કે 10 એક જ પ્રકારની કંપની, જેમ કે એક દવાની કંપની, તો એક ઓઇલની કંપની, તો એક સોફ્ટવેરની કંપની, તો બીજી કારની કંપની. આવી રીતે બધી કંપનીના એક સાથે શેર લેવાથી રિસ્ક ઓછું થઈ જાય છે, કેમ કે બધી જ કંપની એકી સાથે ડૂબવાના ચાન્સીસ બહુ જ ઓછા છે. જેમ કે આ કોરોના સમયે બધા જ ધંધામાં મંદી હતી, પણ દવાની કંપની અને સોફ્ટવેર કંપનીમાં ફૂલ તેજી હતી. માટે આ કંપની આપણા પોર્ટફોલિયોમાં હોય તો એ પોર્ટફોલિયોને બેલેન્સ કરી રાખે છે. બીજો નિયમ એ છે કે જે તે કંપની એ મોટી હોવી જોઈએ, લગભગ 50 વર્ષથી પણ વધુ સમય એ ધંધામાં હોવી જોઈએ અને માર્કેટની લીડર કે પછી બીજા કે ત્રીજા નંબર ઉપર આવવી જોઈએ. કેમ કે મિત્રો હાથીને ડૂબતા વાર લાગે છે, પણ કીડી ગમે ત્યારે ડૂબી જાય છે. ત્રીજો નિયમ, જે તે કંપની એ લાંબો સમયથી ડિવિડન્ડ આપતી હોવી જોઈએ. કોઈ પણ કંપની ડિવિડન્ડ ત્યારે જ આપે જ્યારે એને પ્રોફિટ થાય છે અને એ એટલો વધારે હોય છે કે આવનારા વર્ષનો ખર્ચો પણ નીકળતા પૈસા વધે છે, ત્યારે જ એ ડિવિડન્ડ આપે છે. આમ આ એક સારી કંપનીની ઓળખ છે. અને ચોથું, મિત્રો આપણે જે તે કંપનીને ત્યારે જ ખરીદવી જોઈએ જ્યારે એના શેરના ભાવ એ એના EPS એટલે કે અર્નિંગ પર શેર કરતાં 20 થી 25 ગણાની રેન્જમાં જ હોય.
જો એનાથી વધુ હોય તો સમજવું કે એ કંપનીનો શેર અત્યારે મોંઘો છે, માટે એ સમયે એ શેરને ન ખરીદવો, પછી ભલે ગમે એટલી સારી કંપની કેમ ન હોય. આમ મિત્રો, જો આ 4 નિયમને પાળવામાં આવે તો આપણે એવી જ કંપનીઓમાં ઇન્વેસ્ટ કરીશું જેમાં પૈસા ડૂબવાનું રિસ્ક બહુ જ ઓછું હશે. મિત્રો, આ હતી ગ્રેહામની બુક ધ ઇન્ટેલિજન્ટ ઇન્વેસ્ટરના 4થા અને 5મા ચેપ્ટરની વાત. મિત્રો, જો વિડીયોમાં તમને શીખવા મળ્યું હોય તો તમારા મિત્રો સુધી જરૂર શેર કરો, અને હા, આ વિડીયોને લાઈક કરો, કમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો. જય શ્રી કૃષ્ણ.